હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ગરમીઓ માટે એકદમ ઠંડુ ઠંડુ અને ટેસ્ટી સૂકી કાળી દ્રાક્ષ અને સૂકા ધાણાનું શરબત। તો આ શરબત બનાવવામાં એકદમ સરળ છે અને ઓછા સમયમાં બની જાય છે અને બહુ ટેસ્ટી એવું લાગશે। તો ચાલો એકદમ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ શરબત બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો હવે સૌથી પહેલાં તો શરબત બનાવવા માટે આપણે બાઉલમાં 3 ટેબલસ્પૂન જેટલી સૂકી કાળી દ્રાક્ષ ઉમેરી દઈશું। તો અહીંયા 1 ગ્લાસ માટે તમારે 1 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષનો યુઝ કરવાનો છે। તો અહીંયા મેં 3 ગ્લાસ શરબત માટે આ રીતે 3 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લઈ લીધી છે અને હવે તમે જેટલી સૂકી દ્રાક્ષ લો તેનાથી અડધા પ્રમાણમાં તમારે સૂકા ધાણાનો યુઝ કરવાનો છે। તો અહીંયા મેં 3 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે, એટલે 1.5 ટેબલસ્પૂન જેટલા સૂકા ધાણા ઉમેરી દઈશું અને હવે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે બંને વસ્તુને આપણે પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ઓવરનાઇટ માટે તેને પલાળીશું। તો જો તમારે સવારે શરબત બનાવવું હોય તો તમારે રાત્રે પલાળવાનું અને જો બપોરે બનાવવું હોય તો તમે સવારે પલાળો તો પણ ચાલે। તો હવે બંને વસ્તુને આપણે લગભગ 6 થી 7 કલાક માટે પલાળીશું। તો અહીંયા બંને વસ્તુને મેં રાત્રે પલાળી દીધી હતી અને સવારે તમે જોઈ શકો છો આપણો પાણીનો રંગ એકદમ બદલાઈ ગયો છે। તો સૂકા ધાણા અને સૂકી કાળી દ્રાક્ષનો કલર આપણા પાણીમાં એકદમ સરસ રીતે આવી ગયો છે અને તમે જોઈ શકો છો આપણી દ્રાક્ષ પણ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે અને સૂકા ધાણાનો બધો જ ફ્લેવર આપણા પાણીમાં એકદમ સરસ રીતે આવી ગયો છે। તો હવે આ સૂકા ધાણાનો આપણે શરબત બનાવવામાં બિલકુલ પણ યુઝ નથી કરવાનો। તો આપણે ધાણાને આ રીતે ચમચીથી અલગ કરી લઈશું। તો બિલકુલ આ જ રીતે આપણે ગળણીમાં ઉમેરતા જઈશું અને બધા ધાણાને પાણીમાંથી અલગ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ ધાણાને અલગ કરી લીધા છે અને આ સૂકા ધાણાનો તમે લીલા ધાણા ઉગાડવામાં ઉપયોગ કરી શકો છો। અને હવે આપણી દ્રાક્ષને બ્લેન્ડરથી એકદમ સારી રીતે ક્રશ કરી લઈશું। તો તમારાથી જેટલી થાય એટલી તમારે દ્રાક્ષને ક્રશ કરવાની છે। તો તમે આ પ્રોસેસ મિક્સર જારમાં કરવા માંગતા હોય તો મિક્સર જારમાં પણ કરી શકો છો। તો જેટલી થાય એટલી આપણે દ્રાક્ષને આ રીતે ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે દ્રાક્ષને ક્રશ કરી લીધી છે। તો હવે આપણે તેને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। અને હવે તેમાં એકદમ ઠંડુ હોય તેવું 1.5 થી 2 કપ જેટલું પાણી ઉમેરીશું। એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું। 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર ઉમેરી દઈશું। તો અહીંયા સંચળ પાવડર તમારે થોડુંક વધારે રાખવાનું। હવે તેમાં 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું। તો અહીંયા ગળપણ તમને જે રીતનું પસંદ હોય તમે ખાંડ એ રીતે પણ ઉમેરી શકો છો। અને હવે તેમાં એક આખા લીંબુનો રસ નીચોવી દઈશું। તો અહીંયા તમારું લીંબુ બહુ મોટું હોય તો તમે અડધું લીંબુ નીચોવો તો પણ ચાલે, પણ આ શરબતમાં થોડુંક સંચળ પાવડર અને લીંબુ તમે ચડિયાતું રાખશો તો બહુ જ ટેસ્ટી એવું આ શરબત લાગશે। અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણે જે સંચળ પાવડર અને ખાંડ ઉમેરેલી તે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે। તો આ રીતે મિક્સ થઈ જાય અને આપણી બધી જ ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જાય એટલે તમારે આ શરબતને 10 થી 15 મિનિટ માટે ફ્રીજમાં રાખવાનું અને ત્યાર પછી તેને સર્વ કરવાનું। તો અહીંયા મેં શરબતને 15 થી 20 મિનિટ માટે ફ્રીજમાં રાખી દીધું હતું અને આપણું શરબત એકદમ ઠંડુ થઈ ગયું છે। તો હવે આ રીતે આપણે ગળણીથી શરબતને મિક્સ કરતા જઈશું અને બધા જ શરબતને આપણે આ રીતે જગમાં ગાળી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે શરબતને ગાળીને તૈયાર કરી લીધો છે। હવે ઢાંકણ બંધ કરીને આપણા ઠંડા ઠંડા શરબતને સર્વિંગ ગ્લાસમાં નીકાળી લઈશું।
તો આ શરબતને તમારે ઠંડુ કર્યા પછી જ આ રીતે સર્વિંગ ગ્લાસમાં નીકાળીને તેને સર્વ કરવાનું છે, તો જ આ શરબત વધારે ટેસ્ટી લાગશે. તો ઘરમાં કોઈ પણ અચાનક મહેમાન આવી જાય તો તમે આ રીતે શરબત બનાવશો તો બહુ ટેસ્ટી એવું લાગશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો હવે બંને ગ્લાસમાં આપણે આ રીતે શરબત નીકાળી લઈશું અને હવે ઉપરથી આપણે આઈસ ક્યુબ નાખીશું અને ઠંડા ઠંડા શરબતને આપણે સર્વ કરીશું. તો તમે ક્યારે આ રીતે સૂકી કાળી દ્રાક્ષ અને સૂકા ધાણાનું શરબત ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવું લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.